જુગતરામ ચિમનલાલ દવેનો જન્મ 1 સપ્ટેમ્બર 1892માં થયો હતો. મહાત્મા ગાંધીના અંતજન, સ્વાતંત્ર્ય સેનાની અને ગુજરાતી ભાષાના કવિ અને લોકનાટ્યકાર હતા. જુગતરામ દવેનો જન્મ 1 સપ્ટેમ્બર 1892ના દિવસે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે થયો હતો. એમને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મુંબઈ, વઢવાન તથા ધ્રાંગધ્રા ખાતે લીધું હતું. ઈસવીસન 1957ના વર્ષમાં મુંબઈ ખાતે હાજી મહંમદ અલારખિયા સંપાદિત 20મી સદીમાં તેમણે નોકરી સ્વીકારી હતી. 1 વર્ષ સયાજીપુરામાં ગ્રામ સેવા કરી અને પછી સ્વામી આનંદ અને કાકા સાહેબ કાલેલકરના સત્સંગથી તેઓ સાબરમતી આશ્રમમાં શિક્ષણ કાર્ય અર્થે જોડાયા હતા. આ સમયગાળા વચ્ચે એમને ઈસવીસન 1919ના વર્ષમાં નવજીવન સાપ્તાહિકની જવાબદારી સ્વીકારી, જે એમણે ઈસવીસન 1923ના વર્ષ સુધી સફળતાપૂર્વક સંભાળી હતી. 1923થી 1927માં એમણે દેશભરમાં જાણીતા બારડોલી સત્યાગ્રહમાં ભાગ લીધો. ઈસવીસન 1928ના વર્ષ પછીનું આખું જીવન એમણે દક્ષિણ ગુજરાતના રાણીપરત તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલા વેડસી આશ્રમમાં આદિવાસી ગ્રામસેવા અને આશ્રમિક કેળવણીમાં ગાળ્યું. અંગ્રેજ સરકાર સામે બાથ ભીડતા અલગ અલગ સત્યાગ્રહોમાં એમણે કુલ 9 વર્ષ જેલવાસ ભોગવ્યો હતો. ભારત દેશને આઝાદી મળ્યા પછી એમણે ઈસવીસન 1971થી 1978 સુધી વટવૃક્ષ માસિકનું સંપાદન કર્યું. મારી જીવનકથા તેમની આત્મકથા છે. એમનું કાવ્ય સર્જન પ્રાસંગિક તેમજ ઊંચી ગુણવત્તાવાળું છે. એમના કાવ્યો તથા લેખો ગુજરાતમાં જાણીતા છે. બાળ સાહિત્ય અને બાળ શિક્ષણમાં પણ એમની અધિક રુચિ રહી છે. ઈસવીસન 1978માં તેમને જમનાલાલ બજાજ પુરસ્કાર એનાયત થયો હતો. વેટસીનો વડલો તરીકે સંબોધવામાં આવેલા જુગતરામ દવેનું અવસાન 14 માર્ચ 1985ના રોજ વેટસી ખાતે થયું હતું.